વ્યવસ્થાતંત્રના પ્રકારોમાં કાર્ય અનુસાર વ્યવસ્થાતંત્ર, રેખિક વ્યવસ્થાતંત્રની સમજૂતી મેળવેલી હતી. આ લેક્ચરની અંદર આપણે વૈદિક અને અવૈદિક વ્યવસ્થાતંત્રની છે એ સમજૂતી મેળવશું. વૈદિક અને અવૈદિક વ્યવસ્થાતંત્ર એ બે પ્રકાર જ છે, પણ આપણે બંનેને સાથે છે લઈ લેશું તફાવતની અંદર, જેને કારણે બે પ્રશ્ન છે આપણા તૈયાર થઈ જાય. કદાચ બે ગુણની અંદર ખાલી વૈદિક વ્યવસ્થાતંત્ર પૂછાય, અવૈદિક વ્યવસ્થાતંત્ર પૂછાય, તો બંનેની સાથે ચર્ચા કરી હોય તફાવતની રીતના, તો બંનેમાં આપણે છે ફાયદો થાય છે. વૈદિક વ્યવસ્થાતંત્રની વ્યાખ્યા આઈએમપી છે, અવૈદિક વ્યવસ્થાતંત્રની વ્યાખ્યા પણ આઈએમપી છે. બંને એક ગુણની અંદર પણ પૂછાઈ શકે છે. એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે વૈદિક વ્યવસ્થાતંત્ર એ અવૈદિક વ્યવસ્થાતંત્રને પૂરક છે, અથવા વૈદિક વ્યવસ્થાતંત્ર એ અવૈદિક વ્યવસ્થાતંત્રનો પડછાયો છે. તો એની અંદર છે આપણે આ પ્રશ્નને છે લખી શકીએ છીએ, તફાવત દ્વારા પણ દર્શાવી શકીએ છીએ અને પ્રશ્ન ટાઈપ પણ છે લખી શકીએ છીએ. પહેલી બે તફાવતના મુદ્દાની અંદર આપણે તેની વ્યાખ્યા જોશું કે વૈદિક વ્યવસ્થાતંત્ર એટલે શું. ઓમ આપણે જોવા જઈએ તો ફોર્મલ ને ઇન્ફોર્મલ છે એને કહેવામાં આવે છે. વૈદિક ફોર્મલ અને ઇન્ફોર્મલ, એટલે એનું કાયદેસર આપણે નામ જોઈએ કે લીગલી અને અનલીગલી. વૈદિક વ્યવસ્થાતંત્ર છે એ લીગલી વ્યવસ્થાતંત્ર છે, અવૈદિક છે એ અનલીગલી વ્યવસ્થાતંત્ર છે. દાખલા તરીકે આપણે સમજીએ કે કોઈ માતા છે એ બાળકનો ઉછેર કરે છે તો એ અવૈદિક છે, કારણ કે એને લાગણી છે, પ્રેમ છે, એટલે એ કુદરત દ્વારા રચાતું એક છે માળખું છે. પણ વૈદિક એટલે લીગલી, કાયદાકીય રીતના છે એ અસ્તિત્વમાં આવેલું. આપણે એની વ્યાખ્યા જોઈએ બેની એટલે ખ્યાલ આવે. જો લખ્યું છે વૈદિક વ્યવસ્થાતંત્રમાં કે ધંધાકીય એકમની ધ્યેય સિદ્ધિ માટે વ્યક્તિ કે સંચાલકો દ્વારા કાર્યની રીતના રચાતું છે માળખું છે. કાર્ય પ્રમાણે દાખલા તરીકે કોઈ ઓફિસની અંદર છે, કોઈ શિક્ષણ સ્ટાફની અંદર છે, કોઈ ડોક્ટરી સ્ટાફની અંદર છે, જ્યારે એ બધા કોઈ કાર્યથી છે એકબીજાની નજીક આવે છે, કાયદાકીય રીતના નજીક આવે છે, ત્યારે વૈદિક રીતના છે માળખું રચાતું જોવા મળે છે. અવૈદિક એટલે કેવું તો કે દાખલા તરીકે બે ભાઈ હોય અથવા કોઈ મામા માસીના ભાઈઓ છે એ બધા છે સાથે રહી અને ધંધો ચાલુ કરે અથવા ધંધો છે નિભાવે છે, ત્યારે અવૈદિક માળખું છે, કારણ કે લીગલી નથી, કુદરતી રીતના છે એ ઉપસી આવ્યું છે. એટલે વૈદિક અને અવૈદિકને છે એ આપણે સમજવા પ્રયત્ન કરીએ. ત્યાર પછી જો લખ્યું છે કે વૈદિક માળખું એટલે કેવું, કોઈ હેતુ માટે, કોઈ નક્કી કરેલા હેતુ માટે, કોઈ ધ્યેય માટે. કોઈ કંપની છે ધ્યેય નક્કી કરે કે મારે છે દર વર્ષે 1 કરોડનો છે ફાયદો થવો જોઈએ, આનો હેતુ છે, એનો ધ્યેય છે. કોઈ અવૈદિક એટલે કેવું તો કે કુદરત દ્વારા કોઈ ટ્રસ્ટ છે એ સેવાના ભાવથી, કોઈ માનવતાના ભાવથી આવી રીતના જે રચાયેલું માળખું છે તે એટલે અવૈદિક માળખું છે. વૈદિક માળખું છે એ અપરિવર્તનશીલ છે, એમાં પરિવર્તનશીલતા લાવી શકાતી નથી, કારણ કે તે છે કાયદાકીય રીતના અસ્તિત્વમાં આવી હોય, ત્યાં કાયદો છે માણસને નડતો હોય. પણ અવૈદિક વ્યવસ્થાતંત્ર છે એ કેવું છે તો કે પરિવર્તનશીલ છે. માણસ છે એ પરિવર્તન કરતો જાય છે, નવા સંબંધો બધાય, નવા છે કોઈ કુદરતી આફતો આવે તો આને કારણે છે એમાં પરિવર્તન છે લાવી શકાય છે. એટલે અવૈદિક છે એ પરિવર્તનશીલતા ઉપર આધારિત છે, વૈદિક છે એ અપરિવર્તનશીલતા ઉપર આધારિત છે. ત્યાર પછી વૈદિક વ્યવસ્થાતંત્રનું કદ છે એ વિશાળ કદ છે અને અવૈદિક વ્યવસ્થાતંત્રનું કદ છે એ નાનું છે, કારણ કે માણસ કુદરત દ્વારા, લાગણી દ્વારા, સ્નેહ દ્વારા, પ્રેમ દ્વારા છે એ અસ્તિત્વમાં આવ્યો હોય, ભેગો થયો હોય, તો એનું કદ છે આપણે નાનું સમજી શકીએ છીએ. જ્યારે આ વૈદિક વ્યવસ્થાતંત્રનું કદ છે વિશાળ છે, કારણ કે કોઈ એક સંસ્થા હોય, કોઈ એક કંપની છે, કોઈ એક ધંધાકીય એકમ છે, વિશાળ કદ ઉપર છે રચાયેલું હોય, એટલા માટેનું કદ છે તે મોટું હોય છે અને અવૈદિક વ્યવસ્થાતંત્રનું કદ છે એ નાનું હોય છે. ત્યાર પછી આપણે પ્રકાર જોઈએ. વૈદિક વ્યવસ્થાતંત્રના પ્રકારો છે એની અંદર એક માર્કમાં પણ તમારે યાદ રાખવાનું છે કે રેખિક વ્યવસ્થાતંત્ર અને કાર્ય અનુસાર વ્યવસ્થાતંત્ર, આના બે પ્રકારો છે. વૈદિક વ્યવસ્થાતંત્રના પ્રકાર કેટલા? કાર્ય અનુસાર વ્યવસ્થાતંત્ર અને રેખિક વ્યવસ્થાતંત્ર. જ્યારે અવૈદિક વ્યવસ્થાતંત્રના કોઈ પ્રકાર છે નહીં, એ એમનામ છે એ અવૈદિક હોય છે. જ્યારે કાર્ય અનુસાર અને રેખિક વ્યવસ્થાતંત્ર છે એ વૈદિકના છે પ્રકાર છે. વૈદિક વ્યવસ્થાતંત્રની અંદર અંકુશ જરૂરી છે, કારણ કે તે લીગલી છે, તેટલા માટે તેમાં કોઈ વ્યક્તિને છે એ દંડ ફટકારવામાં આવે છે, કોઈ વ્યક્તિ ક્યારેય ભૂલ કરે તો એને સજા આપવામાં આવે છે,
આ છે એ વૈદિક વ્યવસ્થા તંત્રની અંદર છે જરૂરી છે. જ્યારે અવૈદિક છે તો લાગણી ઉપર છે એ ડિપેન્ડ કરે છે. એટલે એમાં અંકુશનો છે અભાવ હોય છે. દાખલા તરીકે કોઈ કર્મચારી છે એ કામ કરે છે તો તેના ઉપર અંકુશ એટલે શું? તો કે કોઈ શિક્ષાત્મક પગલું લેવું અથવા આર્થિક પગલું લેવું, તો તે છે વૈદિક વ્યવસ્થા તંત્રની અંદર જરૂરી છે. પણ અવૈદિક વ્યવસ્થા તંત્ર એટલે કોઈ લાગણી ઉપર હોય. દાખલા તરીકે કોઈ સગાવાલા હોય તો એને કારણે એ ધંધાકીય એકમ સાથે જોડાયેલું છે, પણ કોઈ કારણોસર છે પોતે સમય બારામાં છે પાબંદી નથી ધરાવતો, તો ત્યાં છે એ અંકુશ એને લાદી શકાય નહીં. એ અવૈદિકની અંદર. પણ વૈદિકની અંદર ભલે કોઈ સગાવાલું હોય, કોઈ પણ હોય, પણ અંકુશ છે જરૂર છે. પછી એને ગમે તેમ શિક્ષાત્મક પગલાં લેવા પડે, આર્થિક રીતના એને દંડ આપવો પડે અથવા બીજી કોઈ પણ રીતના છે એને દંડી શકાય છે. આ વૈદિક વ્યવસ્થા તંત્રમાં અંકુશ છે જરૂરી છે. અવૈદિક વ્યવસ્થા તંત્રમાં અંકુશનો છે અભાવ જોવા મળે છે. આ આપણે વૈદિક અને અવૈદિક વ્યવસ્થા તંત્રનું છે માળખું જોયું કે કેવી રીતનું છે એ વૈદિક અને અવૈદિક વ્યવસ્થા તંત્ર છે એ બોર્ડની અંદર પૂછાય છે. એના મુદ્દાઓ છે એ આટલા છે. હજી આની અંદર પણ છે આપણે ઉમેરી શકીએ છીએ. એટલે આ રીતના આપણે પ્રશ્નને યાદ રાખી અને આગળ આપણે છે એ બોર્ડની અંદર છે આનો સરસ મજાનો 3 ગુણનો પ્રશ્ન છે લખી શકાય છે, જેને કારણે 3 ગુણ 2 ગુણ એમાં પણ છે એ ઉપયોગી બને છે. આ 5 વ્યવસ્થા તંત્રમાંથી આપણે 4 વ્યવસ્થા તંત્રની છે ચર્ચા કરી ચૂક્યા છીએ. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, રૈખિક વ્યવસ્થા તંત્ર, વૈદિક અને અવૈદિક. હવે આવશે શ્રેણિક વ્યવસ્થા તંત્ર. શ્રેણિક વ્યવસ્થા તંત્રની ખાલી રચના નથી યાદ રાખવાની, પણ એની વ્યાખ્યા જે છે એ આપણે યાદ રાખશું. શ્રેણી બનાવવાની છે, પ્રોજેક્ટ બનાવવાના. 1 2 3 4. એક પ્રોજેક્ટમાં વ્યક્તિ કામ કરે, બીજા પ્રોજેક્ટમાં, ત્રીજા પ્રોજેક્ટમાં, ચોથા પ્રોજેક્ટમાં. આવી રીતના છે શ્રેણી બનતી જોવા મળે છે. આ શ્રેણી છે એ બધા કરી શકે છે. ખરીદી વિભાગને કરી શકે, વેચાણ વિભાગ કરી શકે, ઉત્પાદન વિભાગ કરી શકે. આ બધા લોકો છે એક શ્રેણી કમ છે એ શ્રેણી બનાવતા જાય એટલે એને શ્રેણિક વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. શ્રેણી છે એ પ્રોજેક્ટ પર આધારિત છે, પ્રોજેક્ટ નંબર 1 ઉપર આધારિત છે. દાખલા તરીકે આપણે કોઈ રોડનો પ્રોજેક્ટ હોય, કોઈ વનવેનો પ્રોજેક્ટ છે રાખેલો છે, તો એક પ્રોજેક્ટ ઉપર છે 100 માણસો છે કામ કરતા હોય, તો એ શ્રેણિક વ્યવસ્થા તંત્ર છે. શ્રેણીમાં આપણે કે શ્રેણી છે આના પછી આના પછી આ, તો આપણે એને છે એ રીતના યાદ રાખી શકીએ છીએ. આ રીતના આપણે 5 પ્રકારની છે વ્યવસ્થા તંત્રની અંદર ચર્ચા કરી. સૌપ્રથમ આપણે વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા જોઈતી, ત્યાર પછી એનો અર્થ, ત્યાર પછી એના પ્રકારો, અને ત્યાર પછી હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વ્યવસ્થા તંત્રમાં સત્તા સોંપણી એના વિશે છે થોડીક ચર્ચા કરશું.